जूनागढ़ श्री गाम गुरुकुल स्वामी ने मार मरा तो वीडियो वायरल। जमीन बाबते विजय प्रकाश स्वामी ने मार मराया होवानी चर्चा। धोराजी जाल नसर गाम में स्वामी की पिटाई नो वीडियो वायरल। बनासकांठा छापी नजीक ब्रिज की कामगिरी दरमियान बनी दुर्घटना। लोखंड सड़िया पड़ता चार मजूर दटाया। मजूरों रेस्क्यू कर सारवार माटे हॉस्पिटल खसेड़ाया। एक मजूर की हालत वधु गंभीर। सूरत पासोदरा कंस्ट्रक्शन साइट पर श्रमिक नु मौत। भेखर धसी पड़ता त्रण श्रमिकों दटाया था। फायर विभागे फसायेला श्रमिकों नु कर्यु रेस्क्यू। एक श्रमिके सारवार मळे ते पहला जीव गुमाव्यो। छोटा उदयपुर ना बोड़ेली में खानगी वाहनों में मुसाफरों की जोखमी सवारी। केटलाक वाहनों में लोग वाहन की सीएनजी की टाँकी पर और केटलाक वाहनों में क्षमता करता वधारे पैसेंजर जोवा मळ्या। जोखमी मुसाफरी ने लई तंत्र की कार्यवाही पर उठी रहा छे सवाल। नसवाड़ी में एमजीवीसीएल की बेदरकारी सामे आवी। नमी पड़ेला वीज पोल बन्या जोखमी, छता कोई कार्यवाही नहीं। ग्रामजनों वीज पोल सीधा करवा करी रजूआत। खेड़ाना सायला में असामाजिक तत्वों बन्या बेफाम। नशानी हालत में पुलिस सामे कर्यो वाणी विलास। पुलिस से फिल्मी ढबे कर्यो पीछो। नबीराए पुलिस पर कार चढ़ावा कर्यो प्रयास। बलोत्री गाम पासे पुलिस पर हुमलो करी आरोपी फरार। खेड़ा पुलिस पर हुमला करनार समय पुलिस एक्शन में। मफा भरवाड़ सहित आरोपी ने पुलिस फटकारी नोटिस। बे दिवस में हाजर थवा करायो आदेश। आरोपी परिवार की करी पूछपरछ। डांग पंथक वातावरण में पलटो आयो। गिरिमथक सापुतारा में वदड़छायु वातावरण छवायु। आकाश में काला डिबांग साथ गिरी कंदरा में छवाई धुम्मस की चादर। खुशनुमा वातावरण थी प्रवासी में खुशी। 4 जूने राज्य में सूकू रहेशे वातावरण। हवामान विभागे करी आगाही। 4 जूने महत्तम तापमान 42 से 44 डिग्री रहेवानुं अनुमान। आखरी गर्मी में गुजरातियों ने मळशे मोटी राहत। 2 दिवस सुधी गुजरात में फूंकाशे तेज पवन। राज्य 4 जिला में 2 दिवस सुधी विंड अलर्ट। गुजरात 4 जिला में आंधी वंटोल की हवामान विभागे करी आगाही। बनासकांठा पाटण कच्छ सुरेन्द्रनगर में 25-30 किलोमीटर की झड़पे फूंकाई शके छे पवन। गईकाले अमदावाद में नोंधायुं 43.2 डिग्री तापमान। 15 जून आसपास गुजरात में दस्तक देशे चौमासु। हवामान निष्णात अमालाल पटेल की मोटी आगाही। 1990 पेटर्न थी आ वक्त चौमासु बेसवानु छे। पहलू चौमासु बेसता वरसाद खूब सारो रहेवानुं अनुमान। 4 जून थी राज्य में वधशे आंधी वंटोळनुं प्रमाण। दक्षिण गुजरात और सौराष्ट्र में 4 થી 6 જૂન में पड़शे वरसाद। चोमासानी शुरुआत में ज राज्य में पड़शे सारो वरसाद। अमदावाद और गांधीनगर में 18 થી 20 જૂન वच्चे वरसाद की आगाही। जुलाई और ऑगस्ट में पड़शे भारे वरसाद। झारखंड जामतारा में तेज पवन साथ वरस्यो वरसाद। कामधंदे जवाना समय अचानक वरसाद शुरू थता लोको अटवाया। रोड रस्ता थया पाणी पाणी। अनेक वाहन चालको वरसाद में भींजाया। मणिपुर में वरसादे मचावी तबाही। सतत वरसाद ना कारणे बजारों ने रहेणाक विस्तारों में जलबंबाकार की स्थिति। रस्ता पर घूंटण समा पानी भराता राहदारी और वाहन चालकों ने पड़ी रही है हालाकी। नीचाणवाड़ा विस्तार में रहेणाक मकान ना एक एक माड़ पानी में गरकाव थया। पानी भराता लोग छत पर चढ़िया। एसडीआरएफ की टीमें घर में फसायेला लोगों कर्यु रेस्क्यू। पानी भराता घर वखरी ने नुकसान पहुंचता लोग में चिंता छवाई। मणिपुर में रस्ता पर पानी भराता बोट चालती जोवा मळी। सुरक्षा टीम द्वारा बोट मार्फते असरग्रस्त लोगों रेस्क्यू करी सुरक्षित स्थले खसेड़िया। एसडीआरएफ की टीम पानी भरावाना लीधे फसायेला लोगों करायो रेस्क्यू। दुकानों की आसपास पानी भराता रोजगार धंधा ठप थया। लोको कमरसमा पानी में पसार थता जोवा मळ्या। रेमल वावाझोड़ा की असर थी केड़ा ने केरी जेवा बागायती पाकों ने नुकसान। चोमासा की शुरुआत में जड़बंबाकार की स्थिति थी मणिपुरवासीओ परेशान थया। आसाम ना होजाई विस्तार ना केड़समा पानी भराता लोको बोट थी करी रहा छे अवर जवर। तो डबका ना जमुना मुख सरू पाथर विस्तार नो संपर्क कपायो। लोगों ना घर मा पानी भराता गरवखरी पलड़ी गई। ठेर ठेर पानी भराता राहदारियों ने अवर जवर करवामा पड़ी रही छे। हालांकि लोगों ने पानी माथी पसार थवामा पड़े छे मुश्किली। समग्र विस्तार मा पानी भराई जता जलबंबाकार नी स्थिति सर्जाई। वावाजोड़ा रेमल ने असर कारण करीमगंज जिला में भारे वरसाद। जिला की कुशियारा सिंगला ने लंगाई नदीओ जलस्तरे भयजनक सपाटी वटावी। अनेक जलाशय ओवरफ्लो थता कांठा विस्तार लोगों ने कराया अलर्ट। अमदावाद में गर्मी प्रकोप वच्चे ट्राफिक पुलिस की सराहनीय कामगिरी। धकधकता ताप में ट्राफिक पुलिस आ रीते निभावी रहा है फरज। ट्राफिक बूथ पर ओआरएस लींबु पानी की खास व्यवस्था। भरूच में आखरी गर्मी पड़ता रस्ता पर डामर पिगड़ियो। ज्योतिनगर थी जाड़ेश्वर रोड पर डामर पिगड़ता राहदारियों ने हालाकी। लोको रस्तो क्रॉस करवा पूंठा नो सहारो लेता देखाया।
આકરી ગરમીના કારણે સાબરકાંઠામાં દૂધી કાકડીના પાકને નુકસાન. તખતગઢ ગામમાં ખેડૂતો દૂધી અને કાકડીના વેલા કાઢવા મજબૂર. માર્કેટયાર્ડમાં દૂધીના 1-2 રૂપિયા કિલોના ભાવ આવતા ખેડૂતોને ભારે નુકસાન. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના આરોપી અધિકારીઓ 13 દિવસના રિમાન્ડ પર. 12 જૂન સુધી રિમાન્ડ પર આરોપી અધિકારીઓ, એમડી સગઠિયા સહિતના આરોપીઓ રિમાન્ડ પર. રાજકોટ ગેમ ઝોનનો વધુ એક વિડીયો થયો વાયરલ. આગની દુર્ઘટના અગાઉના ઘટનાક્રમ વિડીયોમાં નજરે પડ્યો. ગેમ ઝોનમાં 3 લોકો કરી રહ્યા હતા વેલ્ડિંગની કામગીરી નજીક ટાયર્સનો જથ્થો દેખાયો. અગ્નિકાંડ મામલે ક્રાઇમ બ્રાન્ચે શરૂ કરી બેંક ખાતાની તપાસ. ગેમ ઝોનમાં ઓનલાઈન માધ્યમથી કોના ખાતામાં જતા હતા રૂપિયા. ભાગીદારો અને મનપાના અધિકારીઓ વચ્ચે આર્થિક લેણદેણને લઈને તપાસનો ધમધમાટ. અગ્નિકાંડમાં એમડી સાગઠિયાની મુશ્કેલી વધી. 6 મ્યુનિસિપલ કમિશનર બદલાયા, તેમ છતાં સાગઠિયાનું એક ચક્રીય શાસન હતું. 2014 ઇન્ચાર્જ અને 2023માં કાયમી અધિકારી તરીકે નિમાયા હતા સાગઠિયા. રાજકોટમાં ગેમઝોન કાંડ બાદ એસીબી એક્શનમાં. અનેક આક્ષેપિતોના નિવાસ સ્થાને અને ઓફિસો પર એસીબીએ કરી તપાસ. કેટલાક મહત્વપૂર્ણ દસ્તાવેજો કબજે કરાયા. ક્ષત્રિય સંકલન સમિતિએ લીધી મૃતકોના પરિવારની મુલાકાત. કરણસિંહ ચાવડાએ સહાયની રકમ 4 લાખથી વધારવાની કરી વાત. રાજકોટવાસીઓને પણ વિનંતી કે આ પરિવારની મદદ કરે. હાઈકોર્ટના જજની અધ્યક્ષતામાં તપાસ કરવા રમજુભાની રજૂઆત. રાજકોટ શહેર કોંગ્રેસે એસીબીને આપ્યું આવેદનપત્ર. લાયસન્સમાં ચાલી રહેલા તોડકાંડ બાબતે આપવામાં આવ્યું આવેદનપત્ર. બંધ કરો ભાઈ, બંધ કરો ભાગીદારી, બંધ કરોના લગાવ્યા નારા. મનપાના કેટલાક અધિકારીઓને લાંચ લેતા ઝડપી પાડ્યા, તે સહિતના સવાલો પૂછ્યા. જામનગરમાં હોટેલ માલિકોની મનમાની. બપોરે સીલ કરેલી હોટેલ રાત્રે ખુલ્લી કરી દીધી. સીલ બાદ રાત્રે હોટેલ ચાલતી હોવાનો વિડીયો વાયરલ થયો. સુપર ફેમિલી રેસ્ટોરન્ટના માલિકોએ કાર્યવાહી બાદ રેસ્ટોરન્ટ ફરી ખોલી મનમાની કરી. સુરતમાં ભાજપના નેતા ધર્મેશ વાણિયાવાલાની મનમાની. સીલ કરાયેલું ફૂડ કોર્ટ ફરી ખોલી દીધું. એનઓસી ન હોવાથી ફાયર વિભાગે કર્યું હતું સીલ, છતાં ફૂડ કોર્ટમાં 26 દુકાનો ખુલ્લી હોય તેવો વિડીયો થયો વાયરલ. સુરતમાં વધુ એક ગેમ ઝોન વિરુદ્ધ ગુનો દાખલ. વેસુમાં આવેલા ડ્રિફ્ટ ગેમ ઝોનની પરમિશનમાં ક્ષતિ જણાતા સંચાલકો વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. લોકોના જીવને જોખમમાં મૂકવાનું કર્યું કૃત્ય. રાજકોટ અગ્નિકાંડ બાદ જાગ્યું ગુજરાતનું આરોગ્ય તંત્ર. આરોગ્ય કમિશનરની અધ્યક્ષતામાં યોજાઈ હતી વર્ચ્યુઅલ બેઠક. તમામ હોસ્પિટલો, મેડિકલ કોલેજો અને આરોગ્ય કેન્દ્રોમાં ચાલતી બેદરકારી સામે કડક પગલાં લેવાયા અને ફાયર સેફટીની સુવિધા ઊભી કરવા માટે અપાયા કડક આદેશ. પંચમહાલમાં બોગસ લગ્ન નોંધણી કૌભાંડમાં ભદ્રાલાના તલાટી સસ્પેન્ડ. પીએમ પટેલે ભદ્રાલામાં કરી હતી 571 બોગસ લગ્ન નોંધણી. ટીડીઓની તપાસ બાદ કરાઈ કાર્યવાહી. પંચમહાલમાં પુરવઠા તંત્રનો સપાટો. સસ્તા અનાજની દુકાનોમાં ગેરરીતિ સામે આવતા 7ના પરવાના 90 દિવસ માટે સસ્પેન્ડ. 41,102 કિલો અનાજની વધઘટ મળતા 18 પરવાના કાયમી રદ કરાયા. જામનગરમાં કિસાન કોંગ્રેસનું હલ્લાબોલ. બિલ વગરના અનધિકૃત બિયારણના વેચાણ મામલે સરકાર પર કર્યા આક્ષેપ. કહ્યું રેડ અને એડવાઇઝરીથી સમસ્યાનો ઉકેલ નહીં આવે. સરકાર બિયારણને લઈને નક્કર પગલાં ભરે તેવી માંગ. ભાવનગરમાં ફાયર વિભાગની કામગીરી સામે વેપારીઓએ કર્યો હલ્લાબોલ. હલુરિયા ચોક દિવાનપરા વિસ્તારમાં વેપાર ધંધો બંધ રાખીને કર્યો વિરોધ. કહ્યું પહેલા નોટિસ આપીને જાણ કરો, ત્યારબાદ સીલ મારવાની કાર્યવાહી કરો. હવે અમદાવાદમાં વૃક્ષ કાપશો તો ખેર નથી. એએમસીએ 2 કંપનીને ફટકાર્યો 50-50 લાખનો દંડ. બંને કંપનીએ જાહેરાતનું હોર્ડિંગ્સ ન દેખાતા કાપ્યા હતા વૃક્ષ. નર્મદામાં એસઓયુ ખાતે પ્રવાસીઓ અટવાયા. રાજકોટ આ કાંડ બાદ ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્ક બંધ. ઓનલાઈન ટિકિટ બુકિંગ ચાલુ હોવાથી પ્રવાસીઓએ ખરીદી હતી ટિકિટ, પણ સ્થળ પર ગેમ ઝોન બંધ હોવાથી પ્રવાસીઓ અને કર્મચારીઓ વચ્ચે થઈ હતી બોલાચાલી. ફરી સ્માર્ટ મીટરે ગ્રાહકોને રોવડાવ્યા. વડોદરામાં સ્માર્ટ મીટર લગાવ્યા બાદ આવ્યું 13 લાખનું બિલ. જેતલપુર રોડ પર રહેતા પરિવારને લાખોનું બિલ આવતા વીજ કચેરીએ કરી રજૂઆત. ધાનેરાના જૈન સમાજમાં સર્જાયો મોટો વિવાદ. દેરાસર અને ઉપાશ્રયની જગ્યાએ માત્ર ઉપાશ્રય બનાવવાનું કામ શરૂ કરાતા મામલો ઉગ્ર બન્યો. 14 જેટલા જૈન સાધ્વી મહારાજે ઉપાશ્રયનું કામ બંધ કરવા કરી માંગ. જૂનાગઢમાં ઉભરાતી ગટરે શુક્રવારે બજાર બંધ કરાવી. વારંવાર રજૂઆત છતાં તંત્રના ખાડા કાન. ઉભરાતી ગટરથી વેપારી અને સ્થાનિકો ઉતરાહીમાં. જૂનાગઢમાં એસસી સમાજના આગેવાન રાજુ સોલંકીના દીકરા સાથે મારામારી. ગોંડલના જયરાજસિંહ જાડેજાના દીકરા સામે લાગ્યા આરોપ. અપહરણ કરી માર માર્યાની નોંધાવી ફરિયાદ. અમદાવાદમાં શિક્ષણ વિભાગ અને શાળા સંચાલકો આમને સામે. સ્કૂલ વાહનમાં વિદ્યાર્થીઓને બેસાડવાની જવાબદારી શાળા સંચાલકોને સોંપવામાં આવતા વિરોધ. શાળા સંચાલક મંડળે દર્શાવી નારાજગી. કહ્યું કે કેમ્પસની બહાર રોડ પરની જવાબદારી શાળા સંચાલકની ન હોય.
સુરતમાં ભાજપના કોર્પોરેટરના પુત્રની દાદાગીરી સામે આવી દબાણ તોડવા ગયેલી પાલિકાની ટીમને આપી ધમકી. બમરોલીના કોર્પોરેટરના પુત્રએ પાલિકાની ટીમને જાનથી મારી નાખવાની ધમકી આપતા કાર્યવાહીની માંગ. દાહોદમાં નકલી કચેરી બાદ જમીનના નકલી હુકમો સામે આવ્યા. ભૂમાફિયાઓ દ્વારા જમીનના એનએનના નકલી હુકમો બનાવી જમીન વેચી પ્રાંત અધિકારી અને ડીડીઓ કચેરી વતી પોલીસ ફરિયાદ નોંધાઈ. પોલીસે 3 લોકોની કરી ધરપકડ. વડોદરાના કાછિયા ફળિયામાં તસ્કરોએ મકાનને બનાવ્યું નિશાન. ચાંદીના સિક્કા અને ઘરેણાની ચોરી કરીને તસ્કરો ફરાર. એક ચોરને સ્થાનિકોએ પકડી પાડીને પોલીસ હવાલે કર્યો. આણંદના ઉમરેઠમાં તસ્કરો બન્યા બેફામ. સ્ટેમ્પ વેન્ડરના મકાનને બનાવ્યું નિશાન. લોખંડની જાળી તોડી ઘરમાં કર્યો પ્રવેશ. રોકડ, ઘરેણા અને ચાંદીની મૂર્તિની ચોરી કરીને તસ્કરો ફરાર. ભરૂચના આમદરા ગામની એચડીએફસી બેંકમાં તસ્કરો ત્રાટક્યા. ભેજા બાજુ બેંકની તિજોરી ટ્રેક્ટર વડે ખેતરમાં ખેંચી ગયા. તિજોરી ન તૂટતા ટ્રેક્ટર અને સામાન મૂકી તસ્કરો ફરાર. તિજોરીમાં રહેલી 19 લાખની રોકડ સલામત મળી. પોલીસે તસ્કરોને પકડવા હાથ ધરી તપાસ. દાહોદમાં ગેરકાયદેસર સફેદ પથ્થર ભરેલો ટ્રક જપ્ત કરાયો. ધાનપુરના વેડ ગામમાં ખાણ ખનિજ વિભાગના દરોડા. ગેરકાયદેસર પથ્થર ક્યાંથી લાવ્યા તે મામલે થશે તપાસ. સુરતમાં સામાજિક તત્વો બન્યા બેફામ. ગાડીમાં મ્યુઝિક સિસ્ટમ ચાલુ કરી જાહેરમાં દારૂ પીતા નબીરાઓનો વિડીયો વાયરલ. જાહેર રસ્તાની બાનમાં લઈ લોકોને માર માર્યો. અપશબ્દો બોલી ગોળી મારવાની આપી ધમકી. અમરેલીમાં આરોપીએ એક ગુનામાંથી છટકવા માટે કર્યો બીજો ગુનો. પોક્સોના ગુનામાંથી છટકવા આરોપીએ સગીરાનું નકલી બર્થ સર્ટિફિકેટ બનાવ્યું. ભાંડો ફૂટતા હાઈકોર્ટના એડિશનલ રજિસ્ટ્રારે નોંધાવી ફરિયાદ. સુરેન્દ્રનગરમાં નર્સ પર અભદ્ર ટિપ્પણી કરનાર સકંજામાં મહિપાલસિંહે સોશિયલ મીડિયામાં કરી હતી અભદ્ર પોસ્ટ. એ પોસ્ટ પર કમેન્ટ કરનાર શિક્ષક શૈલેષ મકવાણાની પણ ધરપકડ. પાટણની જેડી બોયઝ હોસ્ટેલમાં મળ્યો યુવક યુવતીનો મૃતદેહ. બંને પ્રેમ પ્રકરણમાં આત્મહત્યા કરી હોવાનું અનુમાન. પોલીસે મૃતદેહો પીએમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડ્યા. બંનેના મોબાઈલ અને આધાર કાર્ડ પણ મળી આવતા પોલીસે હાથ ધરી તપાસ. બોટાદમાં સબસિડીવાળી લોનના બહાને 25 લોકો સાથે 7 લાખની ઠગાઈ. આરોપીએ ખોટા ડોક્યુમેન્ટનો ઉપયોગ કરી લીધી હતી લોન. ભોગ બનનાર લોકોના ઘરે અમદાવાદ વકીલની નોટિસ આવતા થયો ખુલાસો. પોલીસે 3 આરોપીની કરી ધરપકડ. અમદાવાદમાં શેર માર્કેટમાં રોકાણના નામે 1,97,00,000ની ઠગાઈ. શેર માર્કેટમાં 5 કરોડ રૂપિયા મળશે તેવી લાલચ આપીને નિવૃત્ત સીએ પાસે કરાવ્યું હતું રોકાણ. સાયબર ક્રાઇમે એક આરોપીની કરી ધરપકડ. સુરતમાં નશામાં ધૂત કાર ચાલકે સર્જ્યો અકસ્માત. ઓલપાડના જોથાણ પાટિયા નજીક કાર ચાલકે 2 બાઇક ચાલકને લીધા અડફેટે. બંને બાઇક ચાલકને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડાયા. પંચમહાલના ભાટ ગામ નજીક વીજ કરંટ લાગતા 2 લોકોના મોત. ઢાબાના માલિક અને નોકરને ટ્યુબલાઇટ બદલતા સમય લાગ્યો હતો કરંટ. સારવાર મળે તે પહેલા બંનેનું મોત. આગ કાંડને લઈ ગુજરાતમાં ભાજપ 4 જૂને નહીં કરે જીતની ઉજવણી. પ્રદેશ પ્રમુખ પાટીલે પરિપત્ર બહાર પાડી કરી જાહેરાત. ફટાકડા ન ફોડવા, મીઠાઈઓ ન ખવડાવી, ઢોલ નકારા કે ડીજે સિસ્ટમની વ્યવસ્થા ન કરવા સહિતની અપાઈ સૂચના. સુરતમાં ભાજપ કોર્પોરેટર દિનેશ પુરોહિતની ડોરમેટ્રી સીલ. ફાયર એનઓસી ન હોવાથી 116 બેડની ડોરમેટ્રી સીલ કરાઈ. દર મહિને હતી લાખોની કમાણી. રાજકોટની ઘટનાને લઈને VNSGU મહત્વનો નિર્ણય. VNSGU સંકલન કોલેજોને ફાયર સેફટી અને NOC ફરજિયાત રાખવાનો આદેશ. જો ફાયર સેફટીની સુવિધા ન હોય તો VNSGU સાથે જોડાણ થશે રદ. રાજકોટમાં પ્લાયવુડના ગોડાઉનમાં ફાયર સેફટીનો અભાવ. સાંઈબાબા સોસાયટીના પ્રમુખે ગોડાઉન કાયમી માટે બંધ કરવાની કરી માંગ. પ્લાયવુડના ગોડાઉન રહેણાંક વિસ્તારમાં હોવાથી અનેક લોકોને ખતરો. સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં ફાયર સેફટીને લઈને ડ્રાઈવ શરૂ. ધાંગધ્રા નગરપાલિકાએ ફાયર સેફટી અંગે 7 હોસ્પિટલને ફટકારી નોટિસ. દિવસમાં 25 નાના મોટા એકમોને ફાયર સેફટીને લઈને અપાઈ નોટિસ. રાજકોટ અગ્નિકાંડ બાદ એમસીની મોટી કાર્યવાહી. 2 દિવસમાં 476 એકમ ચેક કરી 78 સીલ માર્યા. ફાયર બીયુ વગરના ઝુડિયો, ક્રોમા, હોસ્પિટલ, મોલ્સ, ક્લાસીસ સહિતના એકમોને લાગ્યા તાળા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પાસે ફાયર એનઓસી ન હોવાનો ખુલાસો. મુખ્ય બિલ્ડિંગ, હોસ્ટેલ અને સ્પોર્ટ કોમ્પ્લેક્સનું નથી એનઓસી. યુનિવર્સિટીએ મનપામાં એનઓસી માટે કરી દરખાસ્ત. વડોદરામાં ફાયર સેફટીના અભાવે 22 શાળાઓ પર લાગ્યા તાળા. મનપાની 14 ટીમોએ અલંકાર ટાવર સહિત 575 મિલકતો કરી સીલ. ફાયર બ્રિગેડે MSU ટેકનોલોજી ફેકલ્ટીનું વીજ જોડાણ પણ કાપ્યું. જર્જરિત કે ભયજનક વર્ગખંડમાં બાળકોને નહીં બેસાડવા તંત્રનો આદેશ. સક્રિય શાળાઓમાં બાંધકામ ચાલુ હોય તો ચેતવણીના પાટિયા મૂકવા ફરજિયાત. સંચાલક અને આચાર્યના ફોટાવાળું સ્કૂલ સેફટી પ્રમાણપત્ર રજૂ કરવા આદેશ. અમદાવાદ ગ્રામ્યની શાળાઓમાં તપાસનો ધમધમાટ. 70 શાળાઓમાં ફાયર સેફટી અને NOCને લઈને કરાઈ તપાસ.
બે શાળાઓએ ફાયર એનઓસી રિન્યુ ન કરાવી હોવાથી અપાઈ નોટિસ. 6 શાળાઓમાં પતરાના શેડ હોવાથી નોટિસ ફટકારી જવાબ રજૂ કરવા માટે આદેશ. અમદાવાદ ગ્રામ્યની શાળાઓમાં પણ ફાયર સેફટી અને એનઓસીને લઈ ચેકિંગ. રોજની 50થી વધુ શાળાઓમાં કરાઈ રહ્યું છે ચેકિંગ. શહેર અને ગ્રામ્ય મળી 10 જેટલી શાળાઓમાં નિયમોનું ઉલ્લંઘન જણાયું. 11 જૂન પહેલા રિપોર્ટ જમા કરાવવા અપાઈ છે સૂચના. જૂનાગઢ શ્રી ગામ ગુરુકુળના સ્વામીને માર મરાતો વિડીયો વાયરલ. જમીન બાબતે વિજય પ્રકાશ સ્વામીને માર મરાયા હોવાની ચર્ચા. ધોરાજીના ઝાલ નસર ગામમાં સ્વામીની પિટાઈનો વિડીયો વાયરલ. બનાસકાંઠાના છાપી નજીક બ્રિજની કામગીરી દરમિયાન બની દુર્ઘટના. લોખંડના સળિયા પડતા 4 મજૂર દટાયા. મજૂરોનું રેસ્ક્યુ કરીને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. એક મજૂરની હાલત વધુ ગંભીર. સુરતના પાસુદરા કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર શ્રમિકનું મોત. ભેખડ ધસી પડતા 3 શ્રમિકો દટાયા હતા. ફાયર વિભાગે ફસાયેલા શ્રમિકોનું કર્યું રેસ્ક્યુ. એક શ્રમિકે સારવાર મળે તે પહેલા જ જીવ ગુમાવ્યો. છોટાઉદેપુરના બોડેલીમાં ખાનગી વાહનોમાં મુસાફરોની જોખમી સવારી. કેટલાક વાહનોમાં લોકો વાનની સીએનજીની ટાંકી પર અને કેટલાક વાહનોમાં ક્ષમતા કરતા વધારે પેસેન્જર જોવા મળ્યા. જોખમી મુસાફરીને લઈ તંત્રની કાર્યવાહી પર ઉઠી રહ્યા છે સવાલ. નસવાડીમાં એમજીવીસીએલની બેદરકારી સામે આવી. નમી પડેલા વીજ પોલ બન્યા જોખમી, છતાં કોઈ કાર્યવાહી નહીં. ગ્રામજનોએ વીજ પોલ સીધા કરવા કરી રજૂઆત. ખેડાના સાયલામાં અસામાજિક તત્વો બન્યા બેફામ. નશાની હાલતમાં પોલીસ સામે કર્યો વાણીવિલાસ. પોલીસે ફિલ્મી ઢબે કર્યો પીછો. નબીરાએ પોલીસ પર કાર ચડાવવા કર્યો પ્રયાસ. બલોત્રી ગામ પાસે પોલીસ પર હુમલો કરી આરોપી ફરાર. ખેડામાં પોલીસ પર હુમલા કરનાર સામે પોલીસ એક્શનમાં. મફા ભરવાડ સહિતના આરોપીઓને પોલીસે ફટકારી નોટિસ. 2 દિવસમાં હાજર થવા કરાયો આદેશ. આરોપીઓના પરિવારની પણ કરી પૂછપરછ. ડાંગ પંથકના વાતાવરણમાં પલટો આવ્યો. ગિરિમથક સાપુતારામાં વાદળછાયું વાતાવરણ છવાયું. આકાશમાં કાળા ડિબાંગ સાથે ગીરી કંદરામાં છવાઈ ધુમ્મસની ચાદર. ખુશનુમા વાતાવરણથી પ્રવાસીઓમાં ખુશી. 4 જૂને રાજ્યમાં સૂકું રહેશે વાતાવરણ. હવામાન વિભાગે કરી આગાહી. 4 જૂને મહત્તમ તાપમાન 42-44 ડિગ્રી રહેવાનું અનુમાન. આકરી ગરમીમાં ગુજરાતીઓને મળશે મોટી રાહત. 2 દિવસ સુધી ગુજરાતમાં ફૂંકાશે તેજ પવન. રાજ્યના 4 જિલ્લામાં 2 દિવસ સુધી વિન્ડ એલર્ટ. ગુજરાતના 4 જિલ્લામાં આંધી વંટોળની હવામાન વિભાગે કરી આગાહી. બનાસકાંઠા, પાટણ, કચ્છ, સુરેન્દ્રનગરમાં 25-30 કિલોમીટરની ઝડપે ફૂંકાઈ શકે છે પવન. ગઈકાલે અમદાવાદમાં નોંધાયું 43.2 ડિગ્રી તાપમાન. 15 જૂન આસપાસ ગુજરાતમાં દસ્તક દેશે ચોમાસું. હવામાન નિષ્ણાંત અમરલાલ પટેલની મોટી આગાહી. 1990ની પેટર્નથી આ વખતે ચોમાસું બેસવાનું છે. પહેલું ચોમાસું બેસતા વરસાદ ખૂબ જ સારો રહેવાનું અનુમાન. 4 જૂનથી રાજ્યમાં વધશે આંધી વંટોળનું પ્રમાણ. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 4-6 જૂનમાં પડશે વરસાદ. ચોમાસાની શરૂઆતમાં જ રાજ્યમાં પડશે સારો વરસાદ. અમદાવાદ અને ગાંધીનગરમાં 18-20 જૂન વચ્ચે વરસાદની આગાહી. જુલાઈ અને ઓગસ્ટમાં પડશે ભારે વરસાદ. ઝારખંડના જામતારામાં તેજ પવન સાથે વરસ્યો વરસાદ. કામધંધે જવાના સમયે અચાનક વરસાદ શરૂ થતાં લોકો અટવાયા. રોડ રસ્તા થયા પાણી પાણી. અનેક વાહન ચાલકો વરસાદમાં ભીંજાયા. મણિપુરમાં વરસાદે મચાવી તબાહી. સતત વરસાદના કારણે બજારો અને રહેણાંક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ. રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાતા રાહદારીઓ અને વાહન ચાલકોને પડી રહી છે હાલાકી. નીચાણવાળા વિસ્તારમાં રહેણાંક મકાનના 1-1 માળ પાણીમાં ગરકાવ થયા. પાણી ભરાતા લોકો છત પર ચડ્યા. એસડીઆરએફની ટીમે ઘરમાં ફસાયેલા લોકોનું કર્યું રેસ્ક્યુ. પાણી ભરાતા ઘર વખરીને નુકસાન પહોંચતા લોકોમાં ચિંતા છવાઈ. મણિપુરમાં રસ્તા પર પાણી ભરાતા બોટ ચાલતી જોવા મળી. સુરક્ષા ટીમ દ્વારા બોટ મારફતે અસરગ્રસ્ત લોકોનું રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળે ખસેડ્યા. એસડીઆરએફની ટીમ પાણી ભરાવવાના લીધે ફસાયેલા લોકોનું કરાયું રેસ્ક્યુ. દુકાનોની આસપાસ પાણી ભરાતા રોજગાર ધંધા ઠપ થયા. લોકો કમરસમાં પાણીમાંથી પસાર થતા જોવા મળ્યા. રેમલ વાવાઝોડાની અસરથી કેળા અને કેરી જેવા બાગાયતી પાકોને નુકસાન. ચોમાસાની શરૂઆતમાં જળબંબાકારની સ્થિતિથી મણિપુરવાસીઓ પરેશાન થયા. આસામના હોજાઈ વિસ્તારના કેડસમાં પાણી ભરાતા લોકો બોટથી કરી રહ્યા છે અવર જવર. તો ડબકાના જમુનામુખ સરુ પાથર વિસ્તારનો સંપર્ક કપાયો. લોકોના ઘરમાં પાણી ભરાતા ઘરવખરી પલળી ગઈ. ઠેર ઠેર પાણી ભરાતા રાહદારીઓને અવર જવર કરવામાં પડી રહી છે. હાલાકી લોકોને પાણીમાંથી પસાર થવામાં પડે છે મુશ્કેલી. સમગ્ર વિસ્તારમાં પાણી ભરાઈ જતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. વાવાઝોડા રેમલની અસરના કારણે કરીમગંજ જિલ્લામાં ભારે વરસાદ થયો. જિલ્લાની કુશિયારા, સિંગલા અને લંગાઈ નદીઓએ જળસ્તરે ભયજનક સપાટી વટાવી. અનેક જળાશયો ઓવરફ્લો થતા કાંઠા વિસ્તારના લોકોને કરાયા એલર્ટ.
અમદાવાદમાં ગરમીના પ્રકોપ વચ્ચે ટ્રાફિક પોલીસની સરાહનીય કામગીરી. ધકધકતા તાપમાં ટ્રાફિક પોલીસ આ રીતે નિભાવી રહ્યા છે ફરજ. ટ્રાફિક બુથ પર ઓઆરએસ લીંબુ પાણીની ખાસ વ્યવસ્થા. ભરૂચમાં આકરી ગરમી પડતા રસ્તા પર ડામર પીગળ્યો. જ્યોતિનગરથી જાળેશ્વર રોડ પર ડામર પીગળતા રાહદારીઓને હાલાકી. લોકો રસ્તો ક્રોસ કરવા પૂંઠાનો સહારો લેતા દેખાયા. આકરી ગરમીના કારણે સાબરકાંઠામાં દૂધી કાકડીના પાકને નુકસાન. તખતગઢ ગામમાં ખેડૂતો દૂધી અને કાકડીના વેલા કાઢવા મજબૂર. માર્કેટયાર્ડમાં દૂધીના 1-2 રૂપિયા કિલોના ભાવ આવતા ખેડૂતોને ભારે નુકસાન. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના આરોપી અધિકારીઓ 13 દિવસના રિમાન્ડ પર. 12 જૂન સુધી રિમાન્ડ પર આરોપી અધિકારીઓ એમડી સગઠિયા સહિતના આરોપીઓ રિમાન્ડ પર. રાજકોટ ગેમ ઝોનનો વધુ એક વિડીયો થયો વાયરલ. આગની દુર્ઘટના અગાઉના ઘટનાક્રમ વિડીયોમાં નજરે પડ્યો. ગેમ ઝોનમાં 3 લોકો કરી રહ્યા હતા વેલ્ડિંગની કામગીરી. વેલ્ડિંગની કામગીરી નજીક ટાયર્સનો જથ્થો દેખાયો. અગ્નિકાંડ મામલે ક્રાઇમ બ્રાન્ચે શરૂ કરી બેંક ખાતાની તપાસ. ગેમ ઝોનમાં ઓનલાઈન માધ્યમથી કોના ખાતામાં જતા હતા રૂપિયા. ભાગીદારો અને મનપાના અધિકારીઓ વચ્ચે આર્થિક લેણદેણને લઈને તપાસનો ધમધમાટ. અગ્નિકાંડમાં એમડી સાગઠિયાની મુશ્કેલી વધી. 6 મ્યુનિસિપલ કમિશનર બદલાયા, તેમ છતાં સાગઠિયાનું એક ચક્રીય શાસન હતું. 2014 ઇન્ચાર્જ અને 2023માં કાયમી અધિકારી તરીકે નિમાયા હતા સાગઠિયા. રાજકોટમાં ગેમઝોન કાંડ બાદ એસીબી એક્શનમાં. અનેક આક્ષેપિતોના નિવાસ સ્થાને અને ઓફિસો પર એસીબીએ કરી તપાસ. કેટલાક મહત્વપૂર્ણ દસ્તાવેજો કબજે કરાયા. ક્ષત્રિય સંકલન સમિતિએ લીધી મૃતકોના પરિવારની મુલાકાત. કરણસિંહ ચાવડાએ સહાયની રકમ 4 લાખથી વધારવાની કરી વાત. રાજકોટવાસીઓને પણ વિનંતી કે આ પરિવારની મદદ કરે. હાઈકોર્ટના જજની અધ્યક્ષતામાં તપાસ કરવા રમજુભાની રજૂઆત. રાજકોટ શહેર કોંગ્રેસે એસીબીને આપ્યું આવેદનપત્ર. લાયસન્સમાં ચાલી રહેલા તોડકાંડ બાબતે આપવામાં આવ્યું આવેદનપત્ર. બંધ કરો ભાઈ, બંધ કરો ભાગીદારી, બંધ કરોના લગાવ્યા નારા. મનપાના કેટલાક અધિકારીઓને લાંચ લેતા ઝડપી પાડ્યા, તે સહિતના સવાલો પૂછ્યા. જામનગરમાં હોટેલ માલિકોની મનમાની. બપોરે સીલ કરેલી હોટેલ રાત્રે ખુલ્લી કરી દીધી. સીલ બાદ રાત્રે હોટેલ ચાલતી હોવાનો વિડીયો વાયરલ થયો. સુપર ફેમિલી રેસ્ટોરન્ટના માલિકોએ કાર્યવાહી બાદ રેસ્ટોરન્ટ ફરી ખોલી મનમાની કરી. સુરતમાં ભાજપના નેતા ધર્મેશ વાણિયાવાલાની મનમાની. સીલ કરાયેલું ફૂડકોર્ટ ફરી ખોલી દીધું. એનઓસી ન હોવાથી ફાયર વિભાગે કર્યું હતું સીલ. છતાં ફૂડકોર્ટમાં 26 દુકાનો ખુલ્લી હોય તેવો વિડીયો થયો વાયરલ. સુરતમાં વધુ એક ગેમ ઝોન વિરુદ્ધ ગુનો દાખલ. વેસુમાં આવેલા ડ્રિફ્ટ ગેમ ઝોનની પરમિશનમાં ક્ષતિ જણાતા સંચાલકો વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. લોકોના જીવને જોખમમાં મૂકવાનું કર્યું કૃત્ય. રાજકોટ અગ્નિકાંડ બાદ જાગ્યું ગુજરાતનું આરોગ્ય તંત્ર. આરોગ્ય કમિશનરની અધ્યક્ષતામાં યોજાઈ હતી વર્ચ્યુઅલ બેઠક. તમામ હોસ્પિટલો, મેડિકલ કોલેજો અને આરોગ્ય કેન્દ્રોમાં ચાલતી બેદરકારી સામે કડક પગલાં લેવાયા અને ફાયર સેફટીની સુવિધા ઊભી કરવા માટે અપાયા કડક આદેશ. પંચમહાલમાં બોગસ લગ્ન નોંધણી કૌભાંડમાં ભદ્રાલાના તલાટી સસ્પેન્ડ. પીએમ પટેલે ભદ્રાલામાં કરી હતી 571 બોગસ લગ્ન નોંધણી. ટીડીઓની તપાસ બાદ કરાઈ કાર્યવાહી. પંચમહાલમાં પુરવઠા તંત્રનો સપાટો. સસ્તા અનાજની દુકાનોમાં ગેરરીતિ સામે આવતા 7ના પરવાના 90 દિવસ માટે સસ્પેન્ડ. 41,102 કિલો અનાજની વધઘટ મળતા 18 પરવાના કાયમી રદ કરાયા. જામનગરમાં કિસાન કોંગ્રેસનું હલ્લાબોલ. બિલ વગરના અનધિકૃત બિયારણના વેચાણ મામલે સરકાર પર કર્યા આક્ષેપ. કહ્યું રેડ અને એડવાઇઝરીથી સમસ્યાનો ઉકેલ નહીં આવે. સરકાર બિયારણને લઈને નક્કર પગલાં ભરે તેવી માંગ. ભાવનગરમાં ફાયર વિભાગની કામગીરી સામે વેપારીઓએ કર્યો હલ્લાબોલ. હલુરિયા ચોક દિવાનપરા વિસ્તારમાં વેપાર ધંધો બંધ રાખીને કર્યો વિરોધ. કહું પહેલા નોટિસ આપીને જાણ કરો, ત્યારબાદ સીલ મારવાની કાર્યવાહી કરો. હવે અમદાવાદમાં વૃક્ષ કાપશો તો ખેર નથી. એએમસીએ 2 કંપનીને ફટકાર્યો 50-50 લાખનો દંડ. બંને કંપનીએ જાહેરાતનું હોર્ડિંગ્સ ન દેખાતા કાપ્યા હતા વૃક્ષ. નર્મદામાં એસઓયુ ખાતે પ્રવાસીઓ અટવાયા. રાજકોટ આ કાંડ બાદ ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્ક બંધ. ઓનલાઈન ટિકિટ બુકિંગ ચાલુ હોવાથી પ્રવાસીઓએ ખરીદી હતી ટિકિટ, પણ સ્થળ પર ગેમ ઝોન બંધ હોવાથી પ્રવાસીઓ અને કર્મચારીઓ વચ્ચે થઈ હતી બોલાચાલી. ફરી સ્માર્ટ મીટરે ગ્રાહકોને રોવડાવ્યા. વડોદરામાં સ્માર્ટ મીટર લગાવ્યા બાદ આવ્યું 13 લાખનું બિલ. જેતલપુર રોડ પર રહેતા પરિવારને લાખોનું બિલ આવતા વીજ કચેરીએ કરી રજૂઆત. ધાનેરાના જૈન સમાજમાં સર્જાયો મોટો વિવાદ. દેરાસર અને ઉપાશ્રયની જગ્યાએ માત્ર ઉપાશ્રય બનાવવાનું કામ શરૂ કરાતા મામલો ઉગ્ર બન્યો. 14 જેટલા જૈન સાધ્વી મહારાજે ઉપાશ્રયનું કામ બંધ કરવા કરી માંગ. જૂનાગઢમાં ઉભરાતી ગટરે શુક્રવારે બજાર બંધ કરાવી. વારંવાર રજૂઆત છતાં તંત્રના ફાડાકાર. ઉભરાતી ગટરથી વેપારી અને સ્થાનિકો ઉતરાહીમાં.
જૂનાગઢમાં એસટી સમાજના આગેવાન રાજુ સોલંકીના દીકરા સાથે મારામારી. ગોંડલના જયરાજસિંહ જાડેજાના દીકરા સામે લાગ્યા આરોપ. અપહરણ કરી માર માર્યાની નોંધાવી ફરિયાદ. અમદાવાદમાં શિક્ષણ વિભાગ અને શાળા સંચાલકો આમને સામને. સ્કૂલ વાહનમાં વિદ્યાર્થીઓને બેસાડવાની જવાબદારી શાળા સંચાલકોને સોંપવામાં આવતા વિરોધ. શાળા સંચાલક મંડળે દર્શાવી નારાજગી. કહ્યું કે કેમ્પસની બહાર રોડ પરની જવાબદારી શાળા સંચાલકની ન હોય. સુરતમાં ભાજપના કોર્પોરેટરના પુત્રની દાદાગીરી સામે આવી. દબાણ તોડવા ગયેલી પાલિકાની ટીમને આપી ધમકી. બમરોલીના કોર્પોરેટરના પુત્રએ પાલિકાની ટીમને જાનથી મારી નાખવાની ધમકી આપતા કાર્યવાહીની માંગ. દાહોદમાં નકલી કચેરી બાદ જમીનના નકલી હુકમો સામે આવ્યા. ભૂમાફિયાઓ દ્વારા જમીનના એનએનના નકલી હુકમો બનાવી જમીન વેચી. પ્રાંત અધિકારી અને ડીડીઓ કચેરી વતી પોલીસ ફરિયાદ નોંધાઈ. પોલીસે 3 લોકોની કરી ધરપકડ. વડોદરાના કાછિયા ફળિયામાં તસ્કરોએ મકાનને બનાવ્યું નિશાન. ચાંદીના સિક્કા અને ઘરેણાની ચોરી કરીને તસ્કરો ફરાર. એક ચોરને સ્થાનિકોએ પકડી પાડીને પોલીસ હવાલે કર્યો. આણંદના ઉમરેઠમાં તસ્કરો બન્યા બેફામ. સ્ટેમ્પ વેન્ડરના મકાનને બનાવ્યો નિશાન. લોખંડની જાળી તોડી ઘરમાં કર્યો પ્રવેશ. રોકડ, ઘરેણા અને ચાંદીની મૂર્તિની ચોરી કરીને તસ્કરો ફરાર. ભરૂચના આમદરા ગામની એચડીએફસી બેંકમાં તસ્કરો ત્રાટક્યા. ભેજા બાજુ બેંકની તિજોરી ટ્રેક્ટર વડે ખેતરમાં ખેંચી ગયા. તિજોરી ન તૂટતા ટ્રેક્ટર અને સામાન મૂકી તસ્કરો ફરાર. તિજોરીમાં રહેલી 19 લાખની રોકડ સલામત મળી. પોલીસે તસ્કરોને પકડવા હાથ ધરી તપાસ. દાહોદમાં ગેરકાયદેસર સફેદ પથ્થર ભરેલો ટ્રક જપ્ત કરાયો. ધાનપુરના વેડ ગામમાં ખાણ ખનિજ વિભાગના દરોડા. ગેરકાયદેસર પથ્થર ક્યાંથી લાવ્યા તે મામલે થશે તપાસ. સુરતમાં સામાજિક તત્વો બન્યા બેફામ. ગાડીમાં મ્યુઝિક સિસ્ટમ ચાલુ કરી જાહેરમાં દારૂ પીતા નબીરાઓનો વિડીયો વાયરલ. જાહેર રસ્તાની બાનમાં લઈ લોકોને માર માર્યો. અપશબ્દ બોલી ગોળી મારવાની આપી ધમકી. અમરેલીમાં આરોપીએ એક ગુનામાંથી છટકવા માટે કર્યો બીજો ગુનો. પોક્સોના ગુનામાંથી છટકવા આરોપીએ સગીરાનું નકલી બર્થ સર્ટિફિકેટ બનાવ્યું. ભાંડો ફૂટતા હાઈકોર્ટના એડિશનલ રજિસ્ટ્રારે નોંધાવી ફરિયાદ. સુરેન્દ્રનગરમાં નર્સ પર અભદ્ર ટિપ્પણી કરનાર સકંજામાં મહિપાલસિંહે સોશિયલ મીડિયામાં કરી હતી અભદ્ર પોસ્ટ. એ પોસ્ટ પર કમેન્ટ કરનાર શિક્ષક શૈલેષ મકવાણાની પણ ધરપકડ. પાટણની જેડી બોયઝ હોસ્ટેલમાં મળ્યો યુવક યુવતીનો મૃતદેહ. બંને પ્રેમ પ્રકરણમાં આત્મહત્યા કરી હોવાનું અનુમાન. પોલીસે મૃતદેહો પીએમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડ્યા. બંનેના મોબાઈલ અને આધાર કાર્ડ પણ મળી આવતા પોલીસે હાથ ધરી તપાસ. બોટાદમાં સબસિડીવાળી લોનના બહાને 25 લોકો સાથે 7 લાખની ઠગાઈ. આરોપીએ ખોટા ડોક્યુમેન્ટનો ઉપયોગ કરી લીધી હતી લોન. ભોગ બનનાર લોકોના ઘરે અમદાવાદ વકીલની નોટિસ આવતા થયો ખુલાસો. પોલીસે 3 આરોપીની કરી ધરપકડ. અમદાવાદમાં શેર માર્કેટમાં રોકાણના નામે 1,97,00,000ની ઠગાઈ. શેર માર્કેટમાં 5 કરોડ રૂપિયા મળશે તેવી લાલચ આપીને નિવૃત્ત સીએ પાસે કરાવ્યું હતું રોકાણ. સાયબર ક્રાઇમે એક આરોપીની કરી ધરપકડ. સુરતમાં નશામાં ધૂત કાર ચાલકે સર્જ્યો અકસ્માત. ઓલપાડના જોથાણ પાટિયા નજીક કાર ચાલકે 2 બાઇક ચાલકને લીધા અડફેટે. બંને બાઇક ચાલકને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડાયા. પંચમહાલના ભાટ ગામ નજીક વીજ કરંટ લાગતા 2 લોકોના મોત. ઢાબાના માલિક અને નોકરને ટ્યુબલાઇટ બદલતા સમય લાગ્યો હતો કરંટ. સારવાર મળે તે પહેલા બંનેનું મોત. આગ કાંડને લઈ ગુજરાતમાં ભાજપ 4 જૂને નહીં કરે જીતની ઉજવણી. પ્રદેશ પ્રમુખ પાટીલે પરિપત્ર બહાર પાડી કરી જાહેરાત. ફટાકડા ન ફોડવા, મીઠાઈઓ ન ખવડાવી, ઢોલ નકારા કે ડીજે સિસ્ટમની વ્યવસ્થા ન કરવા સહિતની અપાઈ સૂચના. સુરતમાં ભાજપ કોર્પોરેટર દિનેશ પુરોહિતની ડોરમેટ્રી સીલ. ફાયર એનઓસી ન હોવાથી 116 બેડની ડોરમેટ્રી સીલ કરાઈ. દર મહિને હતી લાખોની કમાણી. રાજકોટની ઘટનાને લઈને VNSGU મહત્વનો નિર્ણય. VNSGU સંકલન કોલેજોને ફાયર સેફટી અને NOC ફરજિયાત રાખવાનો આદેશ. જો ફાયર સેફટીની સુવિધા ન હોય તો VNSGU સાથે જોડાણ થશે રદ. રાજકોટમાં પ્લાયવુડના ગોડાઉનમાં ફાયર સેફટીનો અભાવ. સાંઈબાબા સોસાયટીના પ્રમુખે ગોડાઉન કાયમી માટે બંધ કરવાની કરી માંગ. પ્લાયવુડના ગોડાઉન રહેણાંક વિસ્તારમાં હોવાથી અનેક લોકોને ખતરો. સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં ફાયર સેફટીને લઈને ડ્રાઈવ શરૂ. ધાંગધ્રા નગરપાલિકાએ ફાયર સેફટી અંગે 7 હોસ્પિટલને ફટકારી નોટિસ. દિવસમાં 25 નાના મોટા એકમોને ફાયર સેફટીને લઈને અપાઈ નોટિસ. રાજકોટ અગ્નિકાંડ બાદ એમસીની મોટી કાર્યવાહી. 2 દિવસમાં 476 એકમ ચેક કરી 78 સીલ માર્યા. ફાયર બીયુ વગરના ઝુડિયો, ક્રોમા, હોસ્પિટલ, મોલ્સ, ક્લાસીસ સહિતના એકમોને લાગ્યા તાળા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પાસે ફાયર એનઓસી ન હોવાનો ખુલાસો. મુખ્ય બિલ્ડિંગ, હોસ્ટેલ અને સ્પોર્ટ કોમ્પ્લેક્સનું નથી એનઓસી. યુનિવર્સિટીએ મનપામાં એનઓસી માટે કરી દરખાસ્ત.
વડોદરામાં ફાયર સેફટીના અભાવે 22 શાળાઓ પર લાગ્યા તાળા. મનપાની 14 ટીમોએ અલંકાર ટાવર સહિત 575 મિલકતો કરી સીલ. ફાયર બ્રિગેડે એમએસસીઓની ટેકનોલોજી ફેકલ્ટીનું વી જોડાણ પણ કાપ્યું. જર્જરિત કે ભયજનક વર્ગખંડમાં બાળકોને નહીં બેસાડવા તંત્રનો આદેશ. સક્રિય શાળાઓમાં બાંધકામ ચાલુ હોય તો ચેતવણીના પાટિયા મૂકવા ફરજિયાત. સંચાલક અને આચાર્યના ફોટાવાળું સ્કૂલ સેફટી પ્રમાણપત્ર રજૂ કરવા આદેશ. અમદાવાદ ગ્રામ્યની શાળાઓમાં તપાસનો ધમધમાટ. 70 શાળાઓમાં ફાયર સેફટી અને એનઓસીને લઈને કરાઈ તપાસ. 2 શાળાઓએ ફાયર એનઓસી રિન્યુ ન કરાવી હોવાથી અપાઈ નોટિસ. 6 શાળાઓમાં પતરાના શેડ હોવાથી નોટિસ ફટકારી જવાબ રજૂ કરવા માટે આદેશ. અમદાવાદ ગ્રામ્યની શાળાઓમાં પણ ફાયર સેફટી અને એનઓસીને લઈ ચેકિંગ. રોજની 50 થી વધુ શાળાઓમાં કરાઈ રહ્યું છે ચેકિંગ. શહેર અને ગ્રામ્ય મળી 10 જેટલી શાળાઓમાં નિયમોનું ઉલ્લંઘન જણાય. 11 જૂન પહેલા રિપોર્ટ જમા કરાવવા અપાઈ છે સૂચના.